આ સાથે જ હવે માર્કેટના આઉટલુક ઉપર વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે એન્જલ બ્રોકરના મયુરેશ જોશી. મયુરેશ, સ્વાગત છે CNBC બજારમાં. સૌપ્રથમ અહીંયા એ જાણવા માંગીશું કે ઓવરઓલ આખું સપ્તાહ ભારતીય બજાર માટે સારું એક આઉટ પરફોર્મ કરતું દેખાયું છે. હવે અપેક્ષા અહીંયા શું રહેશે? બજાર આ મજબૂતી જાળવી રાખશે કે પછી હવે આગામી સપ્તાહે થોડું પ્રોફિટ ટેકિંગ આપણને અહીંયા દેખાશે? આફ્ટરનૂન વિક્રમભાઈ, જે પણ તમે જોયું છે આજની તારીખમાં, આઈ થિંક એક ગ્લોબલ માર્કેટ્સની એક જે પુલબેક રેલી હતી એ સપોર્ટિવ હતી. બીજી વસ્તુ જે ક્રૂડમાં રેલી આપણે જોઈ છે, આઈ થિંક એના માટે આઈ થિંક એક રિસ્પાઇટ મળી છે કમોડિટી ઉપર. જેવી રીતે ફિસ્કલ કન્સોલિડેશન અને બોરોઈંગ પ્રોગ્રામ એમ્પાર્ક કર્યું છે ફિનાન્સ મિનિસ્ટર સાહેબને, મારા હિસાબે આઈ થિંક ઇવન ધ બોન્ડ માર્કેટ્સ આર ચીયરફુલ. તો ક્યાં ના ક્યાં આઈ થિંક કરન્સી માર્કેટ્સ, બોન્ડ માર્કેટ્સ, ઇક્વિટી માર્કેટ્સ, આ બધા માર્કેટ્સ આર ચીયરિંગ ધ ફેક્ટ based on individual reasons of their own. But clearly I think આગળ જતા વખતે મારા હિસાબે આઈ થિંક જે કોર્પોરેટ અર્નિંગ્સનું એક રિવાઇવલ અને કેપેક્સ સાયકલનું એક અપટેક આઈ થિંક એ બહુ જરૂરી છે માર્કેટની સ્ટ્રક્ચરલ રીરેટિંગ માટે. તો ફ્રોમ અ ટેકનિકલ સ્ટેન્ડ પોઈન્ટ ઓર અ ટેક્ટિકલ સ્ટેન્ડ પોઈન્ટ મારા હિસાબે there are more legs to this rally even now. પણ આઈ થિંક આઈ સ્ટીલ બી અડોપ્ટિંગ એક સ્ટોક સ્પેસિફિક અપ્રોચ આ માર્કેટમાં. આઈ થિંક એક સ્ટેગર્ડ વેમાં ઇન્વેસ્ટ કરવા માટે બહુ જરૂરી છે એન્ડ ફોલોઈંગ અ બોટમ અપ અપ્રોચ. સાથે મહેશ, અહીંયા એક બીજું ફેક્ટર જોઈએ. આખા સપ્તાહ દરમિયાન આપણે અલગ અલગ એસેટ ક્લાસની અંદર જોઈએ તો બધાની અંદર આપણને એક પુલબેક આવતી દેખાય છે. સોના ચાંદીની વાત કરીએ ત્યાં પણ પુલબેક આવતી જોવા મળી. ક્રૂડમાં જોઈએ, ગ્લોબલ માર્કેટ્સ જોઈએ અને ડોમેસ્ટિક ઇક્વિટી માર્કેટ્સ જોઈએ. ઓવરઓલ આ બધી જગ્યાએ આપણને જે પુલબેક દેખાય છે, ક્યાંક ને ક્યાંક થોડું જોઈએ તો ફંડામેન્ટલી આ વસ્તુ પોસિબલ નથી. ઇક્વિટીમાં જો કન્ટિન્યુઅસ આટલો સારો વધારો હોય તો સોનામાં આપણને ડાઉનસાઇડ જોવા મળી જોઈએ, પરંતુ આપણે સોનું પણ વધતા જોયું, ઇક્વિટી પણ વધતા જોઈ છે. અને બીજી તરફ અત્યારે આપણે ક્રૂડનું એક મેજર ફેક્ટર જોઈએ છે, એમાં પણ આપણે આગળ વધારો થતો દેખાયો છે. તો પોસિબલી નેક્સ્ટ વીક આપણને કદાચ અહીંયા આપણને હવે જે આ પુલબેક છે અથવા તો જે એક ઓવરસોલ્ડ કન્ડિશન પછીનું જે બાઇંગ છે એ અટકતું દેખાય એવી શક્યતા બની રહી છે કે પછી અહીંયા અત્યારે એટલી હજી કોઈ ચિંતા નથી દેખાઈ રહી? પોસિબિલિટી છે, કારણ કે ઓવરનાઇટ ફંડામેન્ટલી કંઈ ચેન્જ થયું નથી. આઈ થિંક તમે જોશો તો આઈ થિંક આજની તારીખમાં પણ ઘણા બધા કોર્પોરેટ અર્નિંગ્સ સ્પેસિફિકલી બેન્કિંગ સેક્ટરનું વાત કરીશ તો એ સ્ટ્રેસમાં છે. તમે જોશો તો આઈ થિંક મિડલ ઇસ્ટમાં બીકોઝ ઓફ ધ ફોલ ઇન ક્રૂડ પ્રાઇસીસ આઈ થિંક જે પર્ચેસિંગ પાવર હોય ઓઇલ પ્રોડ્યુસિંગ નેશન્સની એ ઓછી થઈ જાય. ક્લિયરલી તમે જોયું છે કે આઈ થિંક યુરોપિયન ઇકોનોમીઝમાં પણ આઈ થિંક ઇફ યુ લુકિંગ એટ ધ PMI ડેટા આઈ થિંક ક્યાં ના ક્યાં આઈ થિંક દેર ઇઝ નો રિસ્પાઇટ કમિંગ થ્રુ. અને US માર્કેટ્સમાં પણ એની મિક્સ ડેટા પોઈન્ટ્સ આવે છે. વોટ કમ્સ આઉટ ઓફ ચાઇના ઇન નેક્સ્ટ ફ્યુ મંથ્સ આઈ થિંક બહુ ડિટર્માઇનિંગ ટ્રેન્ડ રહેશે. પણ ક્લિયરલી આઈ થિંક ચાઇનીઝ ઇકોનોમી ઇઝ ઓલ્સો ગોઈંગ થ્રુ અ સ્લો ડાઉન. તો ફંડામેન્ટલી નથિંગ હેઝ ચેન્જ પ્રોબ્લી ગ્લોબલી. અને ડોમેસ્ટિકલી પણ જેવી રીતે હું વાત કરતો હતો આઈ થિંક કોર્પોરેટ અર્નિંગ્સ અને કેપેક્સ સાયકલ is still going to take a couple of quarters. Now the only respite is જેવી રીતે ગવર્મેન્ટે બજેટમાં એક રૂરલ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ ઉપર થ્રસ્ટ રાખ્યું છે along with expectations of a good monsoon. I think એ discretionary trends અને spending determine કરશે going forward along with the pay commissions and the OROP payouts which will happen. તો મારા હિસાબે I think Indian markets still are in a better position compared to the emerging pack. But whether we are out of the woods yet, મારા હિસાબે I think volatility હજી પણ જારી રહેશે. Rally probably, as I mentioned earlier, tactically I think હજી I think there might be legs to the rally. પણ ક્યાં ના ક્યાં I think if one of these factors either globally or domestically do not improve in the next few months, મારા હિસાબે I think the downtrend might start again. સાથે મયુરેશ, ઓવરઓલ બેંક કાઉન્ટર્સ આપણને આખા વીક દરમિયાન સારા પરફોર્મ કરતા દેખાયા છે અને અહીંયા જ્ઞાન સંગમ બેઠક પણ જે ચાલી રહી છે એમાં પણ આપણે જોઈએ તો એક પોઝિટિવ સેન્ટિમેન્ટ અહીંયા ક્રિએટ થતા દેખાઈ રહ્યા છે. પરંતુ અહીંયા ઇસ્યુ એ નથી કે બેંકને જે કેપિટલની રિક્વાયરમેન્ટ છે એ પૂરતી કરવામાં આવે છે કે નથી આવતી, પરંતુ અહીંયા ઇસ્યુ એ છે કે જે NPA ના પ્રોવિઝનિંગ કરવામાં આવ્યા છે જે NPAs હજુ પણ આવે એવી ધારણા છે નેક્સ્ટ ક્વાર્ટરની અંદર, એટલે કે આપણે માર્ચ ક્વાર્ટર પૂરું થતા જોઈશું ત્યારે આવશે. એક વધારે ચિંતા છે. બેંકને કેપિટલ ઇન્ફ્યુઝ કરવાથી NPA ઓછા થાય એવી એક ધારણા નથી બની રહી, પરંતુ આ અત્યારે એક શોર્ટ ટાઈમ માટેનો એક બુસ્ટર ડોઝ આપણે જોઈ શકીશું. આપને લાગે છે કે આની ઇમ્પેક્ટ હજુ પણ આપણે નેક્સ્ટ વીક જોઈશું કે પછી આ હવે ઇમ્પેક્ટ આ સપ્તાહમાં પૂરી થઈ ગઈ? ઘણી બધી આઈ થિંક જે શોર્ટ કવરિંગ બેન્કિંગ સ્ટોક્સમાં હતી આઈ થિંક એ કવર થઈ ગઈ છે મારા ઓપિનિયનમાં. પણ ક્લિયરલી તમે જોશો આઈ થિંક કે જેટલા પણ બેંક મેનેજમેન્ટ્સ આવ્યા હતા Q3માં એ બધાને દર્શાવ્યું છે કે Q4માં પણ આઈ થિંક નંબર્સ નબળા જ રહેશે. તો મારા હિસાબે આઈ થિંક જે એસેટ ક્વોલિટીના પ્રેશર્સ અને પેઇન પોઈન્ટ છે બેન્કિંગ સિસ્ટમમાં એ કન્ટિન્યુ થશે. બીજી વસ્તુ અમે તમે જોશો કે આઈ થિંક જેવી રીતે Basel III નોર્મ્સમાં RBIને છેડ બદલાવ કર્યા છે, મારા હિસાબે આઈ થિંક રિવેલ્યુએશન રિઝર્વ્સ અને ફોરેક્સ વેલ્યુએશન રિઝર્વ્સ Tier 2 થી Tier 1માં આવશે તો આઈ થિંક કેપિટલ ઇન્ફ્યુઝન થશે Tier 1માં. But is there sufficient credit growth in the system? તો મારા હિસાબે આઈ થિંક the entire focus of this જ્ઞાન સંગમ is કે ક્રેડિટ ગ્રોથ કેવી રીતે વધશે, રિસ્ક મેનેજમેન્ટ સિસ્ટમ્સ કેવી રીતે આઈ થિંક ઇમ્પ્રૂવ થશે, and obviously I think the asset quality pressure will still continue to deteriorate the book value of a lot of these PSU banks. તો મારા હિસાબે આઈ થિંક larger private sector bank જેવી રીતે હું પહેલા પણ કહેતો હતો I think is the place that we like to be, but again in a very very staggered way, Vikram.
ઓકે, સાથે મયુરેશ છેલ્લે એ જાણવા માંગીશું કે મેટલ સ્ટોક્સ પણ એક સારા એવા પરફોર્મન્સમાં દેખાયા છે. ટાટા સ્ટીલ, વેદાંતા, હિન્ડાલ્કો જેવા કાઉન્ટર્સ એક સારું પરફોર્મ કરતા દેખાયા અને એ સિવાય આપણે જોઈએ તો એક સારી મુવમેન્ટ આપણને મિડકેપના જે કાઉન્ટર્સ હતા જિંદાલ સ્ટીલ એન્ડ પાવર, ટાટા સ્મોલ જેવા સ્ટોકની અંદર પણ આવતી દેખાય છે. અહીંયા કેટલી આ સસ્ટેનેબલ મૂવ લાગે છે? આજની તારીખમાં પણ આઈ થિંક જે ડિમાન્ડ સપ્લાય ડાયનામિક્સ છે આઈ થિંક સ્ટીલ ઇન ફેવર ઓફ સપ્લાય. તમે એલ્યુમિની પ્રાઇસિંગ જો, એલ્યુમિની ઇન્વેન્ટરી લેવલ્સ જો, સ્ટીલ આઈ થિંક ઇટ્સ એટ રેકોર્ડ હાઈ લેવલ્સ. બીજી વસ્તુ તમે જો કે જે ચાઇનીઝ ડેટા પોઇન્ટ્સ છે સ્ટીલ રિમેન એક્સ્ટ્રીમલી સ્ટોપ. ડોમેસ્ટિકલી આઈ થિંક જેટલી પણ પ્રોડક્શન થાય છે આઈ થિંક એન્ડ અલોંગ વિથ ધ ઇમ્પોઝિશન ઓફ ધી MEP, મારા હિસાબે આઈ થિંક ધ મિનિમમ ઇમ્પોર્ટ પ્રાઇસ મારા હિસાબે આઈ થિંક દેટ કેન હેવ અ ટેમ્પરરી અમાઉન્ટ ઓફ રિસ્પાઇટ. પણ જેન્યુઅન ડિમાન્ડ રિકવરી માટે આઈ થિંક હજી ટાઈમ દેવું પડશે. એન્ડ યુઝર ઇન્ડસ્ટ્રી સ્ટીલ આર ફેસિંગ વર્કિંગ કેપિટલ કન્સ્ટ્રેન્ટ્સ અને મારા હિસાબે આઈ થિંક દેટ માઇટ સ્ટીલ કન્ટિન્યુ ફોર અ ક્વાર્ટર or two. So I think I'll just construe this as a trading or a tactical rally. મારા હિસાબે I think fundamental change થવા માટે હજી 1 से 2 ક્વાર્ટર લાગશે ઘણા બધા સ્ટીલ અને મેટલ કાઉન્ટર્સ. ઓકે, ફંડામેન્ટલ ચેન્જ થવા માટે પણ અહીંયા હજુ ઘણો સમય લાગી શકે તેમ છે. ડિસ્પાઇટ કે અત્યારે આપણે જોયું માર્કેટનો ટ્રેન્ડ આપણને જે બિલ્ટઅપ થતો દેખાયો છે, રૂપિયાની અંદર જે આપણને સ્ટ્રોંગનેસ આવતી દેખાય છે, તેને જોતા આઈટી સ્ટોક્સ ઉપર હવે અહીંયા વ્યૂ શું બનશે આપનો? એક હેડવિન્ડ બનીને રહેશે આઈ થિંક ધ કાઇન્ડ ઓફ રૂપી મુવમેન્ટ જે આપણે વિટનેસ કરીએ છીએ. પણ મારા હિસાબે આઈ થિંક જેવી રીતે ક્લાયન્ટ માઇનિંગ એક્ટિવિટીઝ ચાલી રહ્યા છે સ્પેસિફિકલી લાર્જ કેપ આઈટી કંપનીઝના યુટિલાઇઝેશન લેવલ્સ કરવા માટે, ઇમ્પ્રૂવ કરવા માટે ઘણી બધી આઈ થિંક એક ટેલ રૂમ વચ્ચી છે. સ્પેસિફિકલી ઇન્ફોસિસની તમે એક્ઝામ્પલ લેશો તો મારા હિસાબે આઈ થિંક 300 બિપ્સની એક યુટિલાઇઝેશન લેવલ્સ ઇમ્પ્રૂવ વિપ્રો ઇન્ફોસિસ આરામથી કરી શકાય. સિમિલરલી HCL ટેકની તમે વાત કરશો તો જેવી રીતે આઈ થિંક ઓર્ડર વિન્સ મળ્યા છે અને $1 billion TCVs winning quarter after quarter. તો મારા હિસાબે આઈ થિંક these activities are pointing in the right direction. Q4 એક જનરલ ક્વાર્ટર હોય જ્યાં આઈ થિંક ક્લાયન્ટ બજેટિંગ એક્ટિવિટીઝ ફર્મ અપ થશે. પણ મારા હિસાબે આઈ થિંક at least over the next 2 years we are expecting a reasonable dollar and revenue growth અને constant currency terms મારા હિસાબે આઈ થિંક large cap IT companies should perform exceedingly well. Valuations ની તમે વાત કરશો તો valuations are quite reasonable historical averages ને સાથે compare કરશો તો મારા હિસાબે આઈ થિંક Infosys, HCL Tech I think should perform relatively better in the next 1.5 to 2 years. ઓકે, આ સાથે જ મયુરેશ રજા લેવાનો સમય થયો છે, કોઈ ડિસ્ક્લોઝર રહેશે? વિક્રમભાઈ, જે પણ સ્ટોક્સની આપણે ચર્ચા કરી મારા પોતાની હોલ્ડિંગ નથી, પણ ઇટ્સ પોસિબલ કે આ બધા સ્ટોક્સ અમારા ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા હોય and it is also possible that we may be holding these stocks on behalf of our clients in our PMS schemes. ઓકે, આભાર મયુરેશ આપનો સમય ફાળી અહીંયા અમારી સાથે જોડાવા બદલ. તો આ સાથે જ વીકેન્ડ સ્પેશિયલ ભાવ કોપીમાં અત્યારે બસ આટલું જ. આગળ વધુ સમાચારો અને અપડેટ્સ માટે થઈને આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.